હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મૈતુસ કિચનમાં। આજે આપણે સ્પાઇસી અને ટેસ્ટી એવી એક ચટાકેદાર સબ્જીનો પ્રકાર શીખવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે દહીં તિખારી। જે દિવસે તમારા ઘરમાં કોઈ સબ્જીનો ઓપ્શન ના હોય ત્યારે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરી શકો છો। સાથે સાથે જો તમે સ્પાઇસી ફૂડ ખાવાના શોખીન હો તો આ રેસીપી તમને ચોક્કસથી ગમશે। તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। 1 કપ અહીંયા આપણે મોળું દહીં લઈ લીધું છે। અહીંયા મોળા દહીંનો જ ઉપયોગ કરવાનો છે। 1 ટીસ્પૂન જીરું, મીઠું સ્વાદ મુજબ, લસણ અને મરચાં આપણે સમારીને લીધા છે। 6 થી 7 કળી લસણ અને 3 થી 4 નંગ મરચાં, મીઠો લીમડો 10 થી 12 નંગ, લવિંગ તજ અને બાદિયા 2 ટુકડા લીધા છે। લાલ મરચું 1 ટીસ્પૂન, હળદર અડધી ટીસ્પૂન, ઝીણી સમારેલી ડુંગળી આપણે 2 નંગ લઈ લઈશું। અહીંયા આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ। સૌથી પહેલાં મીડિયમ હાઈ હીટ પર એક કઢાઈમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીએ અને એમાં ખડા મસાલા ઉમેરી દઈએ, એટલે કે તજ, લવિંગ અને બાદિયા। આ નાખવાથી આપણા રેસીપીને સરસ એવું સ્પાઇસીનેસ મળે છે। મસાલાને આપણે થોડા ખેલવા દઈશું, જેથી પ્રોપર ટેસ્ટ એનો આવી જાય તેલમાં। આપણા ખડા મસાલા રેડી છે। હવે આપણે એમાં જીરું ઉમેરી દઈશું। જીરું પણ સરસ ખીલી ગયું છે। સાથે સાથે આપણે એમાં લીલા મરચાં અને લસણ પણ નાખી દઈશું। આ જ સ્ટેજ પર આપણે મીઠો લીમડો પણ એડ કરી લેવાનો છે। આપણો વઘાર ઓલમોસ્ટ રેડી છે। સાથે સાથે ચપટી આપણે એમાં હિંગ ઉમેરીશું। બધું જ મિક્સ કરી લઈએ, એને પ્રોપર સંતળાવા દેવાનું છે। સાથે જ આપણે એમાં હળદર ઉમેરી દઈએ, મિક્સ કરીને એમાં ડુંગળી ઉમેરી દઈશું। હળદર નાખવાથી વઘારમાં ખૂબ જ સુંદર એવો કલર આવી જાય છે, જેથી હળદર હંમેશા વઘારમાં જ એડ કરી લેવાની। આપણે અહીંયા ડુંગળીને સરસ એવી સાંતળવાની છે, જેથી એની કચાશ દૂર થઈ જાય। ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળીશું, અંદાજે 4 થી 5 મિનિટ સુધી। એને આપણે સતત હલાવતા જ રહેવાનું છે, જેથી એ નીચે કઢાઈને ચોંટી ના જાય। આપણી ડુંગળી રેડી છે। હવે આપણે એમાં લાલ મરચું ઉમેરી દઈશું। જો તમને આ સબ્જી સ્પાઇસી ગમતી હોય તો લાલ મરચું વધારે પણ ઉમેરી શકો છો। સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ। ધ્યાન રાખવાનું છે કે મસાલા બળી ના જાય। વઘાર આપણો રેડી થઈ ગયો છે। આપણે ગેસ ઓફ કરી દેવાનો છે અને ગેસ ઓફ કર્યા પછી જ આપણે એમાં દહીં ઉમેરીશું। આપણે વલોવેલું દહીં આમાં ઉમેરી દઈએ અને મિક્સ કરી દઈશું। ગેસ ઓફ કરીને મિક્સ કરવા ખૂબ જ જરૂરી છે। જો તમે ગેસ ઓન રાખશો તો દહીં તરત ફાટી જશે, એટલે ગેસ આપણે તરત ઓફ કરી દેવાનો છે। ફરીથી આપણે એમાં
કાશ્મીરી લાલ મરચું ઉમેરીએ, જેથી સુંદર એવો કલર આવી જાય, રેડ. તમે જોઈ શકો છો સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો નાખવાથી સરસ એનો ફ્લેવર વધી જાય છે, અને આ આપણે છેલ્લે જ ઉમેરવાનો છે, જેથી એનો ટેસ્ટ જળવાઈ રહે. આપણે સરસ બધું મિક્સ કરી દઈએ. પ્રોપર એને હલાવતા જવાનું છે, જેથી બધા મસાલા રેસીપીમાં બ્લેન્ડ થઈ જાય. આપણે ઉપરથી લાલ મરચું પણ ઉમેરીશું, જેથી એનો કલર ખૂબ જ સુંદર અને રેડિશ થઈ જાય, અને લુકમાં એ ખૂબ જ સ્પાઇસી પણ દેખાય. છેલ્લે આપણે એને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. આપણી રેસીપી રેડી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ડિલિશિયસ અને ટેસ્ટી દેખાય છે. દહીં તિખારી રેડી ટુ સર્વ. આપણે એને બાઉલમાં સર્વ કરી લઈશું. દહીં તિખારી આપણે રોટલી, રોટલા, પરાઠા કે ભાખરી જોડે પણ સર્વ કરી શકીએ છીએ, અને આ રેસીપી એમને પણ સારી લાગે છે. તો આજે જ જરૂરથી ટ્રાય કરજો. જો તમારી ઘરે કોઈ પણ સબ્જી ના હોય અને ઇન્સ્ટન્ટ તમારે સબ્જી બનાવવી હોય, તો એક ખૂબ જ સુંદર એવો ઓપ્શન છે. આજે જ એને ટ્રાય કરો. તો આપણે દહીં તિખારી રેડી ટુ સર્વ. જો તમને મારી રેસીપી ખૂબ જ ગમી હોય, દહીં તિખારી તમને ખૂબ જ પસંદ આવી હોય, તો લાઇકનું બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે દહીંમાંથી બનતી આવી જ અવનવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલ મૈતુસ કિચનને સબસ્ક્રાઈબ કરજો, અને બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી મારી રેસીપીની વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.